હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું એકદમ ડેરી જેવું જ ઘાટું મલાઈદાર દહીં। તો એકદમ ઢેફા જેવું ચક્કો દહીં આપણે બનાવીને તૈયાર કરીશું। એકદમ પાતળા દૂધમાંથી આપણે આ દહીં બનાવીશું તો પણ તમારું દહીં એકદમ સરસ ઘાટું અને મલાઈદાર બનીને તૈયાર થશે। બસ અમુક નાની નાની બાબતોનું ધ્યાન રાખશો તો એકદમ પરફેક્ટ તમારું દહીં બનશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। હવે સૌથી પહેલાં તો આપણે ગેસ ઉપર એક વાસણ રાખીશું અને તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી ઉમેરીશું એટલે આપણું દૂધ છે તે વાસણના તળિયે બિલકુલ પણ ચોંટશે નહીં। અને હવે તેમાં દૂધ ઉમેરીશું। તો અહીંયા આજે મેં એકદમ પાતળું દૂધ લીધેલું છે, તો 1.5 લીટર જેટલા દૂધમાંથી હું દહીં બનાવી રહી છું। તો એકદમ પાતળા દૂધમાંથી આજે આપણે દહીં બનાવીશું તો પણ એકદમ સરસ ઢેફા જેવું આપણું દહીં બનીને તૈયાર થશે। તો 1.5 લીટર જેટલું આ રીતે આપણે દૂધ પહેલાં ઉમેરી દઈશું અને હવે આપણે દૂધને ગરમ થવા માટે રાખીશું। તો આજે દહીં બનાવવા માટે આપણે દૂધને વધારે પડતું ઉકાળવાનું નથી, ફક્ત એક ઉભરો આવે ત્યાં સુધી જ આપણે તેને ગરમ કરવાનું છે। તો આ રીતે થોડોક ઉભરો આવવા લાગે એટલે આપણે ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરીશું એટલે મલાઈ પણ એકદમ સરસ રીતે દૂધમાં મિક્સ થશે અને આપણું દૂધ તળિયે બિલકુલ ચોંટશે પણ નહીં। તો એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરી લઈશું। થોડીક જ વારમાં આપણા દૂધમાં એકદમ સરસ રીતે ઉભરો આવી ગયો છે। તો આ રીતે એક ઉભરો આવે એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને હવે આ રીતે આપણે ચમચાથી તેને થોડી વાર માટે હલાવીશું એટલે દૂધના ઉપર જે બબલ્સ હશે તે બધા એકદમ સરસ રીતે બેસી જશે અને ત્યાર પછી આપણે તેને ઠંડુ થવા માટે પંખા નીચે રાખીશું। તો લગભગ 15 મિનિટ જેવું આપણે તેને ઠંડુ થવા માટે રાખીશું। તો દૂધને ઠંડુ થવા માટે રાખે 15 મિનિટ જેવું થઈ ગયું છે અને લગભગ 15 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે દૂધને આ રીતે આંગળી નાખીને ચેક કરી લઈશું। તો અહીંયા તમારે દહીં બનાવવા માટે દૂધ વધારે પડતું ગરમ પણ નહીં અને વધારે પડતું ઠંડુ પણ નહીં, આ રીતે આંગળી સહન કરી શકે એટલું ગરમ હોવું જોઈએ। તો પરફેક્ટ દહીં બનાવવા માટે તમારું દૂધ આ રીતે નવશેકું હોવું જરૂરી છે। અને હવે આ રીતે દૂધને ચેક કરી લીધા પછી આપણે તેમાં મેળવણ ઉમેરવાનું છે। તો મેળવણ ઉમેરીએ તેની પહેલાં દૂધના ઉપર જે મલાઈ આ રીતે આવેલી છે તેને આપણે ચમચાની મદદથી એકદમ સારી રીતે દૂધમાં મિક્સ કરી લઈશું અને કિનારી પર જે મલાઈનો ભાગ ચોટેલો હોય તેને પણ આપણે દૂધમાં મિક્સ કરીશું એટલે મલાઈ દૂધમાં એકદમ સરસ રીતે એકરસ થઈ જશે। આ રીતે મલાઈ એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે દહીં બનાવવા માટે તેમાં મેળવણ ઉમેરીશું। તો એક બાઉલ લઈશું અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું। તો અહીંયા તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે દહીંમાં બિલકુલ પણ પાણી ના હોય એ રીતનું આ રીતે એકદમ ઢેફા જેવું દહીં તમારે લેવાનું છે। તો 1.5 લીટર દૂધમાં 1 ટેબલ સ્પૂન જેટલું દહીં એકદમ પરફેક્ટ રહેશે। તો આ રીતે આપણે દહીંને પહેલાં તો ચમચીથી એકદમ સરસ રીતે ફેટીને તૈયાર કરી લઈશું। દહીં તમારે એકદમ મોળું હોય તેવું લેવાનું છે, વધારે ખાટું હોય તેવું દહીં બિલકુલ પણ નથી લેવાનું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં દહીંને એકદમ સરસ રીતે ફેટીને તૈયાર કરી લીધું છે। હવે આપણે જે દૂધ તૈયાર કરેલું છે તેમાંથી આપણે થોડું દૂધ આ રીતે બાઉલમાં ઉમેરીશું। તમે ડાયરેક્ટ દહીં ઉમેરો તેના કરતાં આ રીતે બાઉલમાં પહેલાં થોડુંક દૂધ ઉમેરીને તેને એકદમ સરસ રીતે મિક્સ કરશો અને ત્યાર પછી દૂધમાં તેને ઉમેરશો તો એકદમ સરસ રીતે તમારું ઝડપથી દહીં દૂધમાં મિક્સ થઈ જશે। તો આ રીતે પહેલાં ચમચીની મદદથી આપણે દહીંને દૂધમાં સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે દહીં તમે જોઈ શકો છો દૂધમાં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે તેને આ રીતે દૂધમાં ઉમેરી દઈશું। એકદમ સરસ રીતે બધા જ દહીંને તમારે દૂધમાં ઉમેરી દેવાનું છે અને હવે ચમચાની મદદથી આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તો લગભગ 2 મિનિટ માટે તમારે આ રીતે ચમચાથી દૂધને હલાવતા જઈને ઉપર નીચે કરતા જઈને મિક્સ કરવાનું છે એટલે આપણે જે દહીં ઉમેરેલું છે તે એકદમ સરસ રીતે બધા જ દૂધમાં મિક્સ થઈ જશે અને એકદમ પરફેક્ટ ઢેફા જેવું આપણું દહીં બનીને તૈયાર થશે। તો કન્ટિન્યુ 2 મિનિટ માટે મેં આ રીતે દૂધને ઉપર નીચે કરતા જઈને મિક્સ કરી લીધું છે। હવે આપણે જ્યાં ઘરમાં સૌથી વધારે ગરમી મળતી હોય એવી જગ્યાએ આપણે તેને ઢાંકીને રાખીશું। ઉનાળામાં લગભગ 4 થી 5 કલાકમાં તમારું દહીં એકદમ સરસ રીતે જામી જશે અને જો શિયાળામાં તમે બનાવશો તો તેને થોડોક વધારે સમય લાગશે। તો જ્યાં ગરમી હોય ત્યાં આપણે તેને ઢાંકીને એકદમ સરસ રીતે રાખી દઈશું। તો લગભગ 4 થી 5 કલાક જેવું થયું છે અને તમે જોઈ શકો છો 4 થી 5 કલાક પછી આપણું દહીં એકદમ સરસ રીતે જામીને તૈયાર થઈ ગયું છે। તો હજી પણ આપણું દહીં થોડુંક વધારે જામીને તૈયાર થશે। આ રીતે દહીં જામી જાય એટલે તમારે વધારે સમય સુધી તેને બહાર નથી રાખવાનું, નહીં તો દહીં તમારું ખાટું થઈ જશે। તો આ રીતે દહીં જામી જાય એટલે હવે આપણે તેને ફ્રીજમાં 2 કલાક માટે રાખી દઈશું એટલે હજી પણ વધારે આપણું દહીં એકદમ સરસ રીતે જામીને તૈયાર થશે। તો લગભગ 2 કલાક જેવું મેં ફ્રીજમાં દહીંને રાખી દીધું હતું અને 2 કલાક પછી તમે જોઈ શકો છો
દહીં આપણું એકદમ સરસ રીતે જામીને તૈયાર થઈ ગયું છે. એકદમ પાતળા દૂધમાંથી પણ એકદમ સરસ એવું તમારું દહીં બનીને તૈયાર થશે. તમે એકવાર આ રીતે પાતળા દૂધમાંથી દહીં બનાવીને જરૂરથી ટ્રાય કરજો. એકદમ સરસ તમારું ઢેફા જેવું દહીં બનીને તૈયાર થશે. આ રીતે આપણે ચમચાની મદદથી તેને નીકાળીએ તો તમે જોઈ શકો છો એકદમ સરસ ચોસલા આપણા દહીંમાં પડે છે. તો આ રીતે તમે ક્યારે પાતળા દૂધમાંથી દહીં ના બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી દહીં બનાવવાની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.